રેસીપીને બનાવવા માટે મેં અહીં 3 બ્રેડ લીધી છે। 3 બ્રેડને હવે હું નાના નાના પીસમાં આ રીતે કટ કરી લઉં છું અને પછી બધા પીસને આપણે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને પીસી લેવાના છે। બ્રેડ પીસાઈને રેડી છે। હવે હું એક પેન ગરમ કરવા મૂકી દઈશ। એમાં મેં 2 ચમચી દેશી ઘી એડ કર્યું છે। હવે ઘીને સરસ મેલ્ટ કરી લેવાનું છે। ઘી મેલ્ટ થઈ જાય એટલે થોડા ડ્રાયફ્રૂટને આપણે રોસ્ટ કરી લેવાના છે। ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને 3 થી 4 મિનિટ પછી આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું અને જે ઘી બચ્યું છે હવે પેનમાં એ જ ઘીમાં હવે બ્રેડનો જે આપણે ભૂકો કરીને રાખ્યો છે એડ કરી દેવાનું છે। એક્સ્ટ્રા ઘી એડ કરવાની જરૂર નથી। સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર બ્રેડને આપણે એકદમ સરસ રીતે શેકી લેવાની છે। બ્રેડનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે બ્રેડને શેકવાની છે। તમે જોઈ શકો છો ધીમે ધીમે બ્રેડનો કલર ચેન્જ થઈ ગયો છે અને બ્રેડ એકદમ સરસ દાણેદાર થઈ ગઈ છે। ત્યાર પછી એમાં 1 કપ દૂધ એડ કરી દેવાનું છે અને ફરીથી બરાબર ચડવા દેવાનું છે। તમે જોઈ શકો છો બ્રેડ પેનથી છૂટી પડી ગઈ છે। હવે આ સ્ટેજ ઉપર અડધો કપ ખાંડ એડ કરી દેવાની છે। તમે તમારા સ્વાદ મુજબ ખાંડ વધઘટ કરી શકો છો। ખાંડ એડ કરવાથી બ્રેડ ફરીથી થોડી ઢીલી પડી જશે। બ્રેડને સતત હલાવતા રહેવાનું છે જેથી તળિયે ચોટે નહીં। હવે હું બ્રેડમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઉં છું અને બધું ફરીથી બરાબર મિક્સ કરી લઉં છું। મેં અહીંયા વાસી બ્રેડનો યુઝ કર્યો છે। તમે ફ્રેશ બ્રેડનો પણ યુઝ કરી શકો છો। તમે જોઈ શકો છો બ્રેડ ફરીથી પેનથી છૂટી પડવા માંડી છે। હવે આ સ્ટેજ ઉપર હું ફરીથી 1 ચમચી ઘી એડ કરી દઉં છું અને બધું બરાબર મિક્સ કરી લઉં છું। આપણો બ્રેડનો શીરો બનીને એકદમ સરસ રેડી છે। તમે જોઈ શકો છો હવે પેન સાથે ચીપકતું નથી, એકદમ બધું ભેગું થઈ ગયું છે અને પેનથી છૂટું પડી ગયું છે। તો આપણો બ્રેડનો શીરો હવે બનીને એકદમ રેડી છે। તો હવે આપણે જે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને રાખ્યા હતા એને પણ હવે હું આમાં એડ કરી દઉં છું અને બધું મિક્સ કરી લઉં છું। તો આપણો ઝટપટ બનતો સ્વાદિષ્ટ બ્રેડનો શીરો એકદમ તૈયાર છે। હવે એને આપણે સર્વ કરી લઈશું। તમે પણ વધેલી બ્રેડમાંથી આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો।